फ्रेंड्स, प्रवीण आहिर किचन यूट्यूब चैनल में आपનું સ્વાગત છે। जय श्री कृष्ण। मित्रों, आज આપણે બનાવીએ છીએ કાઠિયાવાડી દહીં તિખારી। એને આપણે વઘારેલું દહીં પણ કહીએ છીએ। અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો બનાવીએ દહીં તિખારી। તો મિત્રો, દહીં તિખારી બનાવવા માટે મેં એક વાટકો એક દહીં લીધેલું છે। મિત્રો, આપણે દહીં મીડિયમ લેવાનું છે, નહીં વધારે ખાટું કે નહીં વધારે મોરું, મીડિયમ। બજારમાં જે પેકિંગમાં મળે દહીં એવી રીતે દહીં લેવાનું છે। આ મેં ઘરનું જ દહીં જમાવેલું છે, પણ સરસ છે એકદમ મીડિયમ દહીં। તો હવે મિત્રો, આપણે આ દહીંને થોડું આવી રીતે ચમચીની મદદથી થોડું ફેટી લેવાનું છે, વધારે નહીં, થોડું જ। મિત્રો, આ દહીં તિખારી નાનાથી માંડીને મોટા સુધી બધાને ખૂબ ભાવે। એમાં વરસતા વરસાદમાં બાજરાનો રોટલો અને દહીં તિખારી ખાવામાં ખૂબ સારું લાગે। આવી રીતે દહીંને થોડું ફેટી નાખવાનું છે। તો હવે આપણે આ દહીંને સાઈડ ઉપર રાખી દઈશું। અને મિત્રો, મેં આ બીજો વાટકો લીધેલો છે। એમાં મિત્રો આ મેં લાલ મરચું પાવડર 1 ચમચી લીધેલું છે। આ કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે, આ 1 ચમચી। અને 10 કળી લસણની લીધેલી છે। એને મેં ખાંડણીમાં વાટેલી છે, આપણે મિક્સરમાં નથી વાટવાની, તો એનો ટેસ્ટ સારો નહીં આવે। તો આને આવી રીતે એમાં જવા દેશું। થોડું થોડું આમ સારું લાગે આપણે ખાંડણીમાં વાટેલું હોય તો। આ 1 ચમચી મરચું પાવડર નાખું છું। 1 ચમચી ધાણા જીરું પાવડર નાખું છું। નાની અડધી ચમચી હળદર પાવડર નાખું છું। આ પોણી ચમચી જેટલી, નાની પોણી ચમચી જેટલું નમક નાખું છું। નમકને પછી મિત્રો તમને થોડુંક ઓછું લાગતું હોય તો તમે ઉમેરી શકો છો, એટલે પહેલાં વધારે નથી નાખવાનું। અને હવે મિત્રો એમાં થોડું પાણી નાખી અને સરસ મિશ્રણ કરી લેવાનું છે આપણે। આવી રીતે મિક્સ કરી લેશું। મિત્રો, તમે આમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ન નાખો અને નોર્મલ જે આપણે મરચું, તીખું મરચું આવે એ નાખો તો પણ ચાલે, પણ આ કાશ્મીરી લાલ મરચું નાખો તો નાના બાળકોને પણ ખાવામાં સારું લાગે, તીખું ન થાય। અને વધારે તીખું આપણે દહીં તિખારી ખાતા હોય તો તમારે મીડિયમ જે ખાતા હોય આપણે લાલ મરચું એ નાખો તો પણ ચાલે। થોડું પાણી નાખી દેશું હજી। તો આવી રીતે મિશ્રણ આપણે તૈયાર કરી લેવાનું છે। હવે મિત્રો, આપણે આને પણ સાઈડ ઉપર રાખી દઈશું। તો મિત્રો, દહીં તિખારીના વઘાર કરવા માટે મેં આ 1 ચમચો તેલ લીધેલું છે। દહીં તિખારીમાં આપણે તેલનું પ્રમાણ થોડુંક આગળ પડતું રાખવાનું છે મિત્રો આપણે। અને જો ઓછું તેલ ખાતા હોય આપણા ઘરે તો તમે તેલ ઓછું નાખો તો પણ ચાલે, પણ આગળ પડતું થોડુંક તેલ હોય તો દહીં તિખારી ખાવામાં ખૂબ સારી લાગે છે। હવે મિત્રો, આ 1 ચમચી હું આખું જીરું નાખું છું। ઘણા લોકો આમાં ડુંગળીનો વઘાર કરે છે, નાની નાની ડુંગળી તમે સુધારી નાખો અને એ નાખો તો પણ ચાલે, પણ હું નોર્મલ ઘરે આવી રીતે જ બનાવું છું, સાદી, એકદમ સાદી રીતે। લીમડો, મીઠો લીમડો, આ લીમડાના પાન નાખું છું। મીઠો લીમડો અને જીરુંથી જ હું આ દહીં તિખારી વઘારું છું। આનો ટેસ્ટ બહુ સરસ આવે છે। 2 ચૂટકી હિંગ જવા દઈશ। હવે આપણે આ લીમડાના પાનને પણ એમાં સરસ થવા દેશું। તો આવી રીતે સરસ તેલ આપણું તૈયાર થઈ ગયું છે। હવે મિત્રો, આપણે જે આ ચટણીની પેસ્ટ બનાવેલી છે, આ પાવડર મસાલાની, એને એમાં જવા દઈશું। મીડિયમ ફ્લેમ રાખવાની છે મિત્રો, જેથી આપણા આ મસાલા બળી ન જાય। હવે મિત્રો, આને આવી રીતે ચલાવવાનું છે।
જે આમાં આપણે પાણી નાખેલું છે એ પાણી બળી જાય, 1-2 મિનિટ માટે આવી રીતે ચલાવીશું. તો મિત્ર આવી રીતે સરસ આપણું મસાલામાંથી તેલ બળી ગયું છે અને તે આપણા મસાલામાંથી પાણી બળી ગયું છે અને તેલ છૂટું પડી ગયું છે. આવી રીતે સરસ એકદમ સરસ કલર આવી ગયો છે આપણે આ મસાલાનો. તો મિત્ર હવે આપણે આ ફટાફટ બની જાય મિત્ર, આમાં વાર જ ના લાગે. આપણે દહીં તીખારી જલ્દીથી બની જાય છે. હવે મિત્રો આપણે સરસ આ તૈયાર થઈ ગયું છે. હવે મિત્રો આપણે આને ગેસને બંધ કરી દઈશું અને થોડી વાર માટે આને 2 થી 3 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. પછી જ આપણે આમાં દહીં, ફેટેલું દહીં છે એને નાખવાનું છે. તો હવે ગેસને બંધ કરી દઈશું. મિત્ર હવે આવી રીતે થોડુંક માઇનર ગરમ હોવું જોઈએ. આવી રીતે થોડું ઠંડુ અને થોડું ગરમ હોવું જોઈએ. હવે આપણે આમાં ફેટેલા દહીંને જવા દઈશું. ગરમમાં નહીં નાખવાનું, નહીંતર આપણું દહીં ફાટી જશે. હવે એને આવી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ આપણી દહીં તીખારી તૈયાર થઈ ગઈ છે. અમે લોકો આમાં બાજરાના રોટલા સાથે જ ખાઈએ છીએ. બહુ સારી લાગે બાજરાના રોટલા સાથે દહીં તીખારી. પછી આપણે જેટલી વ્યક્તિ માટે બનાવવું હોય એ પ્રમાણમાં દહીંનું પ્રમાણ વધારી દેવાનું. તો મિત્રો આવી રીતે તૈયાર છે આપણી આ દહીં તીખારી. જલ્દીથી બની જાય છે. તો આવી રીતે ક્યારેય ના બનાવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો મિત્રો. તો મિત્રો હવે આપણે આને બાઉલમાં સર્વ કરી લેશું. તો મિત્ર તૈયાર છે આપણી આ દહીં તીખારી અથવા તો વઘારેલું દહીં. એકદમ સરસ આપણું વઘારેલું દહીં તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને લીલા ધાણાથી સર્વ કરી લેશું. લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. તો મિત્ર કેવું લાગ્યું આજે આ વઘારેલું દહીં અથવા દહીં તીખારી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.